તે ભાઈ
તમે ક્યાંય સ્થપાઈ ગઈ, તમે અસ્તિત્વ કઈ રીતે આવ્યું, અને રજિસ્ટર ઓફિસ એટલે કંપની જે મેઇન ઓફિસ મુખ્ય ઓફિસ ક્યાં છે, ત્યાં કંપની નોંધણી કરાવેલી છે, એ પણ ક્યાં દર્શાવેલું હશે, અંદર દર્શાવેલું હશે. અરજીપત્રમાં ફેરફાર કરવા ખૂબ જ મુશ્કેલ છે. આપણે એમ કહીએ કે આપણા ઘરના દસ્તાવેજ હોય, દસ્તાવેજમાં આપણે શું કરવો, ફેરફાર કરવો તો ખૂબ લાંબી વિધિની શું કરવું પડે, પાર પડવું પડે, તો એ કંપની છે તો કંપનીના દસ્તાવેજમાં ફેરફાર કરવો કેવો છે, મુશ્કેલ છે. અરજીપત્ર એ કંપનીનું બંધારણ દર્શાવે છે. કંપનીનું જે પાયો છે એ બંધારણ કંપની કઈ રીતે કરે છે, આપણે કહીએ કે મકાનનો પાયો છે તો આપણે ખબર પડે કે અહીંયા બેડરૂમ આવશે, અહીંયા હોલ આવશે, અહીંયા કિચન આવશે. તો તેવી જ રીતે અરજીપત્રનો જે બંધારણ છે, શું જે પાયો છે, આપણે તો કંપનીની સ્થાપના કરવાના છીએ, તો કંપનીની સ્થાપના અનુસાર
રજીસ્ટર ઓફિસના સરનામાના આધારે કઈ અદાલતની હુકુમત લાગુ પડશે અને કઈ અદાલતમાં અધિકાર કરવામાં આવશે તે
કારણ કે આવતા પત્રની વિરુદ્ધનું કોઈ પણ કાર્ય
सकते हैं जे अदर विरुद्ध करे पर से पहले विरुद्ध ना तो रोकी सकते सत्ता बार ना करा लोगे पर बना से रद्दबात तो बना से जे पर करा लोगे दिन मसाइन करी ऐसे ये बदी के भी करा से रद्दबात तो बना से कमी ना करना चाहिए दर करा मावे सत्ता बार ना करे पर एक भी जवाबदार बने जे तो वे कमी ना करना चाहिए कोई वक्त आ जाओ करे तो ना मेरे जवाबदार को बना से कमी बना से लेकिन वर्ड तो कोई चुको ऊपर से कमी ने चुको ऊपर से सत्ता बार एक व्यक्ति कमी हो तो घणु भरणनुं वृद्धि हो कोई सभ्य थे बताओ।
એકની કમિશન બધું પોતાનું છે, પછી મૃત્યુ થશે તો એના પછી ના સમયે વસ્તુ શું કરવી પડશે બતાવી પડશે. વિધિકરણ એના પછી આવે છે સ્થાપનાની કલમ. આ કલમને વર્ણાની કલમ, જોડાણની કલમ, સંઘની કલમ કે સહીની કલમ તરીકે પણ ઓળખવામાં આવે છે. નામ આવશે પછી એક વાક્યમાં. સ્થાપનાની કલમ ને બીજા કયા નામે ઓળખવામાં આવે તો વર્ણાની કલમ, જોડાણની કલમ, સંઘની કલમ અને સહીની કલમ તરીકે પછી ઓળખવામાં આવે છે. જાહેર રોકી માટે ઓછામાં ઓછા સાત અને ખાનગી રોકી માટે ઓછામાં ઓછા બે વ્યક્તિ કાયદાકીય રીતે માન્ય હેતુ માટે ટોપીની સ્થાપના કરે ત્યારે તેને આમાં સહી કરવી પડે છે. ખાસ સંખ્યા યાદ રાખજો. જાહેર રોકી માટે ઓછામાં ઓછા સાત છે એની વિગત ત્યાં દર્શાવેલી છે સ્થાપનાની કલમમાં દર્શાવેલી.